ધોરણ 10 સાયન્સ એની અંદર એસિડ બેઝ અને ક્ષાર બરોબર આપણે ક્ષાર વિશે અભ્યાસ કર્યો એસિડ વિશે અભ્યાસ કર્યો અને બેઝ વિશે પણ આપણે શું કર્યો અભ્યાસ કર્યો હવે એમાંથી સામાન્ય ક્ષારો આપણે જોયા તો બ્લીચિંગ પાવડર સોડિયમ હાઇડ્રોક્સાઇડ પછી KOH પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ Mg2OH મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ આ બધા આપણે હાઇડ્રોક્સાઇડ એટલે કે બેઝના જે સમૂહના જે તત્વો છે કેમિકલ કમ્પાઉન્ડ એ આપણે જોયા હતા તો એમાંથી એક આજે આપણે એક શીખવાનું છે NaOH એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ કેવી રીતે બનાવવામાં આવે છે અને એનો ઉપયોગ ક્યાં ક્યાં કરવામાં આવે છે તે આપણે જોવાનું છે તો સામાન્ય રીતે આપણે જોતા હોઈએ તો પ્રયોગશાળાની અંદર તમે જ્યારે પ્રયોગશાળાની અંદર આપણે જે કાચની પેટી જેવું તમને સાધન જોવા મળશે કાચની પેટી જેવા સાધનની અંદર તમને એનોડ અને કેથોડ આપેલા હોય છે બરોબર છે એનોડ અને કેથોડ કાચની સપાટી જેવું સાધન એટલે કે કાચની તકતીઓથી સાથે જોડાયેલું સાધન હશે બરોબર છે તેની ઉપરથી આપણે ક્લોરો આલ્કલી નામની પ્રક્રિયા કરવાની છે બરોબર ક્લોરો આલ્કલી પ્રક્રિયાની અંદર કે જેમાં ક્લોરો છે તેમાંથી ક્લોરીન અને આલ્કલી છે એ શું છે OH એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ આ પ્રક્રિયાનું કારણ એ છે કે ક્લોરો આલ્કલી પ્રક્રિયા એટલે નામ આપ્યું છે કે જેને કારણે ક્લોરીન અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે વાયુ તે મુક્ત થાય છે જેને આપણે ક્લોરો આલ્કલી પ્રક્રિયા કહીએ છીએ એટલે પ્રયોગશાળાની અંદર આ રીતે તમારે સૌપ્રથમ શું કરવાનું છે આ સાધનને ગોઠવવાનું છે ગોઠવી અને તેમાં એનોડ અને કેથોડ ધ્રુવોની બે પ્લેટો ગોઠવવાની છે આ બે પ્લેટોને આપણે શું કરવાનું છે કે એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવાના છે એટલે આપણે કહીએ કે ક્લોરો આલ્કલી પ્રક્રિયાની અંદર કે વિદ્યુત પ્રવાહનું વહન કરતા તેમાંથી સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે તે ઉત્પન્ન થાય છે એક મુદ્દો લખીએ ક્લોરો આલ્કલી પ્રક્રિયા દરમિયાન એનોડ અને કેથોડ ઉપર વિદ્યુત પ્રવાહનું વહન કરતા શું થાય છે સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે તે ઉત્પન્ન થાય છે જેને આપણે શું કહીએ છીએ NaOH ઉત્પન્ન થાય છે બરોબર છે એટલે કે ક્લોરો આલ્કલી પ્રક્રિયાની અંદર જ્યારે કે વિદ્યુત પ્રવાહનું વહન કરીએ છીએ એનો આપેલો છે ધન ધ્રુવ ધરાવે છે કેથોડ આપેલો છે ઋણ ધ્રુવ ધરાવે છે જ્યારે પ્રક્રિયા દરમિયાન કે અંદર છે દરિયાનું ક્ષારીય પાણી છે વોટરને આપણે લેવાનું છે એ વોટરની અંદર જ્યારે આપણે વિદ્યુત પ્રવાહનું વહન કરીએ છીએ ત્યારે એનોડની તરફ Cl અને OH છે OH એટલે કે હાઇડ્રોક્સાઇડ છે બેઝના જે ગુણધર્મો ધરાવતા તત્વ એટલે કે Cl તે ક્યાં જશે એનોડ ઉપર જમા થશે બરોબર છે માઈનસ છે અને Na પ્લસ અને H છે હાઇડ્રોનિયમ આયન અને Na એટલે કે સોડિયમ Na પ્લસ છે કેથોડ ઉપર જમા થશે બરોબર છે એટલે કે ક્લોરો આલ્કલી પ્રક્રિયા દરમિયાન ક્લોરીન અને હાઇડ્રોજન વાયુ છે તો મુક્ત થાય છે તો બીજો મુદ્દો લખીએ ક્લોરો આલ્કલી પ્રક્રિયા દરમિયાન પ્રક્રિયા કરતા Cl2 અને H2 મુક્ત થાય છે એટલે કે ડાયહાઇડ્રોજન વાયુ અને ક્લોરીન વાયુ છે તે મુક્ત થાય છે હવે ક્લોરીન છે બરોબર તો ક્લોરીન વાયુનો ઉપયોગ ક્યાં ક્યાં તમે કરી શકો છો તો જોઈએ તો ક્લોરીન વાયુ છે તે જળ ઉપચારની ક્રિયામાં બરોબર છે જળ ઉપચારની ક્રિયાની અંદર સ્વિમિંગ પૂલની અંદર કે જ્યારે આપણે સ્વિમિંગ પૂલની અંદર સ્વચ્છ પાણીને નાતા હોય ત્યારે ક્લોરીન વાયુની આપણે શું કરે પડે છે જરૂર પડે છે ત્યારબાદ PVC પોલીવિનાઇલ ક્લોરાઇડ એટલે PVC ની બનાવટ પ્લાસ્ટિક આપણે બનાવીએ છીએ ત્યાં પણ ક્લોરીન વાયુની છે તે જરૂર પડે છે તો સંક્રમણ હારકો
સંક્રમણ આરોપ એટલે કે અમુક પ્રકારના કેમિકલ તત્વોની અંદર આપણે ક્લોરીનને પણ આપણે શું કરી શકીએ છીએ, મૂકી શકીએ છીએ. CHCS ક્લોરોફ્લોરોકાર્બનની અંદર પણ છે તે આપણે ક્લોરીન વાયુનો ઉપયોગ કરી શકીએ. કીટકનાશક તરીકે જંતુનાશક દવાઓ બનાવવા માટે પણ ક્લોરીન વાયુનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તમારે ખાસ યાદ રાખવાનું, 2 માર્કની અંદર પૂછાય કે Cl2 એટલે ક્લોરીન, જ્યારે ક્લોરો આર્થિક પ્રક્રિયા દરમિયાન ક્લોરીન વાયુ મુક્ત થાય છે, ઈ ક્લોરીન વાયુનો ઉપયોગ આપણે ક્યાં કરી શકીએ છીએ? તો જળ ઉપચારની ક્રિયામાં, સ્વિમિંગ પુલની અંદર, પીવીસી ની અંદર, સંક્રમણકારકોની અંદર, સીએફસી ની અંદર અને કીટકનાશકોની જંતુનાશક દવા બનાવવા માટે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. હવે આ થઈ એનોડ ઉપરથી કે Cl છે તે મુક્ત થાય છે, બરોબર, કે Cl2 વાયુ છે તે મુક્ત થાય છે, બરોબર, એનોડ ઉપર. ત્યારબાદ કેથોડની વાત કરીએ. કેથોડ ઉપર શું થશે કે હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે અને ત્યાંથી દરિયાનું ક્ષારીય ધરાવતું જળ ધરાવતું NaOH છે તે મુક્ત થાય છે. એટલે કે વાત દરિયાના પાણીનું, સામાન્ય દરિયાનું પાણી જ્યારે એન્ટર થાય છે તેની સાથે આપણે એનોડ અને કેથોડની વિદ્યુત પ્રવાહનું વહન કરીએ છીએ ત્યારે તે જ પાણી છે તેની અંદરથી અમુક પ્રકારના તત્વો છે તે છૂટા પડી છે. આની પહેલા આપણે વાત કરી કે વિશ્વની અંદર છે દરિયાના પાણીની અંદર હાઇડ્રોક્સાઇડ બેઝ ધરાવતા તત્વોનું પ્રમાણ બહુ વધારે છે, કારણ કે આપણા દરિયાના પાણીમાંથી જ મળી શકે. ક્ષારનું પ્રમાણ પણ વધારે છે, એટલે આપણે ક્લોરીન અને હાઇડ્રોજન વાયુની બનાવટની અંદર આપણે આને ઉત્પન્ન કરવા બહુ સહેલા અને સરળ છે અને એટલા બધા કોસ્ટલી પણ નથી, કારણ કે એનો જથ્થો કેવો છે, ઘણો બધો વિશાળ છે અને એ પ્રક્રિયા પણ સહેલી છે. વિદ્યુત પ્રવાહનું વહન કરતા તેમાંથી દરિયાનું ક્ષારીય જળ ધરાવતું NaOH એટલે કે બેઝ ધરાવતું કેમિકલ છે તે મુક્ત થાય, NaOH જેને સોડિયમ હાઇડ્રોક્સાઇડ કહીએ છીએ. પછી ધાતુઓ પરથી ગ્રીસ દૂર કરવો કે ધાતુ પરથી ગ્રીસ દૂર કરવા માટેની પણ કમ્પાઉન્ડ તૈયાર થઈ શકે છે. સાબુ અને પ્રક્ષાલકો, કે સાબુ અને પ્રક્ષાલકો આપણે ખબર જ છે કે સાબુની જે બનાવટની અંદર બેઝ છે તે વિપુલ પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે છે. NaOH નો ઉપયોગ આપણે સાબુની અંદર પણ કરી શકીએ છીએ. પ્રક્ષાલકોની બનાવટની અંદર છે તે પણ ઉપયોગમાં લઈ શકીએ છીએ. કાગળની બનાવટની અંદર પણ NaOH નો ઉપયોગ કરવામાં આવે છે. કૃત્રિમ રેસાઓ બનાવવા માટે NaOH નો ઉપયોગ કરવામાં આવે છે. આ રીતે આપણે સમજીએ તો 2 માર્કની અંદર પૂછી પણ શકે કે જ્યારે ક્લોરો આલ્કની પ્રક્રિયા દરમિયાન કે દરિયાનું ક્ષારીય પ્રાણી છે તે ની અંદર વિદ્યુત પ્રવાહનું વહન કરતા એનોડ અને કેથોડ પર, ત્યારે એમાંથી H2 વાયુ મુક્ત થાય છે. ત્યારબાદ કઈ પ્રકારની નિપજો છે તે મુક્ત થાય છે? તો દરિયાનું ક્ષારીય જળ ધરાવતું NaOH, બરોબર, ધાતુ પરથી ગ્રીસ દૂર કરવો, સાબુ અને પ્રક્ષાલકો, કૃત્રિમ રેસાઓ અને કાગળની બનાવટમાં છે કે આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. એટલે આ વસ્તુ બધી છે તેનો ઉપયોગ કરી શકીએ છીએ, બરોબર. તેની પ્રક્રિયા જોઈએ તો પ્રક્રિયાની અંદર શું વસ્તુ લેવાની છે એ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો NaCl, બરોબર, NaCl દરિયાનું ક્ષારીય પાણી છે એક પ્રકારનું. 2H2O એટલે પાણીના 2 અણુ છે. 2 NaCl ના કેટલા અણુ છે? 2 અણુ NaCl ના છે, એટલે કે સોડિયમ ક્લોરાઇડ આપેલું છે અને પાણી આપેલું છે, બરોબર છે. પ્રક્રિયા થતા NaOH Cl2 H2 જે હાઇડ્રોજન વાયુ, ક્લોરીન વાયુ, ક્લોરીન, હાઇડ્રોજન અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ, બરોબર છે. તો જોઈએ પ્રક્રિયાના બેલેન્સ કરીએ તો અહીંયા Na ના કેટલા અણુ? 2 અણુ છે. Cl ના કેટલા છે? 2 છે. તો Cl ના 2 આવી ગયા ઓલરેડી, બરોબર છે. હવે અહીંયા Na ના 2 છે તો અહીંયા Na નો કેટલો છે? એક જ અણુ છે. કેટલા છે? એક અણુ. તો કેટલા કરવા પડે? 2 કરવા પડે. હવે જોઈએ Na ના કેટલા થયા? 2 થઈ ગયા. Na ના 2 થઈ ગયા. Cl ના કેટલા થયા? 2. અહીંયા કેટલા છે? Cl ના 2 થઈ ગયા. આ કેમિકલ કમ્પાઉન્ડ કેવું થયું? ઇક્વલ થઈ ગયું. હવે જોઈએ તો હાઇડ્રોજન ના કેટલા છે? 2 અને અહીંયા હાઇડ્રોજન કેટલા છે? 2. એટલે હાઇડ્રોજન ના ટોટલ કેટલા અણુ છે? અહીંયા 4 છે. તો 2 2 4. 2 કેટલા થઈ ગયા? હાઇડ્રોજન ના 2 થી 4 થઈ ગયા. તો હાઇડ્રોજન ના 2 અહીંયા છે અને 2 આ, એટલે કેટલા થયા? 4 થઈ ગયા. પછી ઓક્સિજન ના અણુ કેટલા છે? તો ઓક્સિજન ના આગળ આપેલા છે 2 જ અણુ છે, બરોબર. જો અહીંયા 2 આપેલા હોય તો 4 2 2 4 કરી શકીએ, પણ હાઇડ્રોજન ઓક્સિજન ના કેટલા છે? માત્ર 2 અણુ છે, તો અહીંયા ઓક્સિજન ના કેટલા થઈ ગયા? 2 થઈ ગયા. આમ આ રીતે આખી પ્રક્રિયા છે તે બેલેન્સ કરી શકીએ છીએ. અને ક્લોરો આલ્કેન પ્રક્રિયા દરમિયાન એટલું યાદ રાખવાનું છે કે એનોડ ઉપર ક્લોરીન વાયુ મુક્ત થાય છે. શું થાય છે? એનોડ ઉપર ખાસ બીજું કે ક્લોરીન વાયુ ક્યાં મુક્ત થાય છે? એનોડ ઉપર. અને કેથોડ ઉપર શું મુક્ત થાય છે? તો સોડિયમ હાઇડ્રોક્સાઇડ, બરોબર છે.
કેથોડ ઉપર સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે તે મુક્ત થાય છે. પ્રક્રિયા દરમિયાન 2NaCl + 2H2O એમાંથી 2NaOH + Cl2 અને +H2 આ પ્રક્રિયાને બેલેન્સ કરી જેમાંથી સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે તે આપણે નિપજ મળી. હવે જોઈએ ફરી પાછું વિદ્યાર્થી મિત્રો તે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડને બનાવવા માટે આપણે ક્લોરોઆલ્કિલ પ્રક્રિયાની અંદર એનોડ અને કેથોડ ધ્રુવો પર વિદ્યુત પ્રવાહનું વહન કરતા તેમાંથી શું મળે છે Cl2 એટલે કે Cl2 અને H2 વાયુ મુક્ત થાય છે અને દરિયાનું ક્ષારીય જળ ધરાવતું NaOH છે તે આપણે મળે છે. પ્રક્રિયા દરમિયાન કઈ પ્રકારની નિપજો મળે છે તો એનોડ ધ્રુવ ઉપર જળ ઉપચારની ક્રિયા માટે Cl2 છે સ્વિમિંગ પૂલ, PVC સંક્રમણકારકો, CFC અને કીટકનાશકોની અંદર છે ઉપયોગમાં લઈ શકાય છે. અને કેથોડ ધ્રુવ ઉપર શું મળે છે NaOH છે ધાતુ પરથી ગ્રીસ દૂર કરવો, સાબુ અને પ્રક્ષાલકોની બનાવટમાં થતો NaOH, કાગળની બનાવટની અંદર અને કૃત્રિમ રેસાઓની અંદર પણ છે આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે નેક્સ્ટ વિડિયોની અંદર આપણે વિરંજન પાવડર વિશેની પદ્ધતિ શીખીશું.